જુનાગઢનો વરસાદ. આ પરિસ્થિતિ જો ખાલી અમારું ઘર છે, આ રોડ છે. A few moments later. ફૂલ વરસાદ ને ગરમ ચા વરસાદની અમારા હરિભાઈની. હજી તમને આગળ બતાવીએ પાણી કાઢવામાં કેટલું પાણી એવું. આ બી શોર્ટ બ્લોગ જ હશે. ફૂલ વરસાદ છે અત્યારના. બધા પુલ છે ને ઉપરથી પાણી જાય છે, કાઢવા બાળવા બધા. રસ્તો જામ છે આખો, કાંઈ ના. ગજબ વરસાદ છે. બધી સાઈડ વરસાદ એટલો જ છે. આ બી શોર્ટ બ્લોક જ હશે ભાઈ. જા આ પાણી આખી આ કાઢવો છે, દેખાય પાણી. બધે ઠેકાણે વરસાદ છે, બધા ઠેકાણે. ગાડીઓ બંધ, બધું બંધ. હા, જળ બંબાકાર. આગળ હવે અમને જે જવા નથી દેતા. આ હાઈવે હો, મેન હાઈવે. આ નદી થઈ ગયો જો. આ મેન હાઈવે છે. જો ભાઈ ગાડી કાઢે, પાણી જો કેટલું છે. આ મેન હાઈવે છે. આ પહેલી વખત આવું રેકોર્ડ પાણી છે. આવું જ્યાં નદી થઈ ગઈ છે, કાયદેસર પાણી જાય છે આમ તાણમાં. આ બધાને નથી જવા દીધા, બહાર કાઢ્યા. પોલીસ રેસ્ક્યુ કરે. વાં ઓલી બસ બંધ પડી ગઈ છે. આ મેઇન રોડ છે. આ જો ખાલી નદી થઈ ગઈ છે, પાણી જાય છે અને બધું પાણી સોસાયટીમાં ભરાય. અક્ષર મંદિર પાણી જો. આ વર્કશોપના ટાયર છે અહીંયા અમારા એસટી વર્કશોપના. ત્યાંથી તણાઈને આવ્યા હતા. A little longer than a few minutes later. આ જો એનડીઆરએફની ટીમ છે. કઈ ગાડી? એનડીઆરએફની ટીમ છે. એનડીઆરએફની ટીમ રેસ્ક્યુ માટે. એનડીઆરએફની ટીમ છે. હા, એનડીઆરએફ લાગે. હા, એનડીઆરએફ. ગજબ જ પાણી છે. કે પાણી છે ને વધતું જ જાય અત્યારના બધી સાઈડ. બ્લોગ ચાલુ છે. પરિસ્થિતિ કેવી છે હીરુ બાપુ, બતાવો. ત્યાંથી જો ઓલા ટાયર, જ્યાં આ ટાયર ત્યાંથી પહોંચ્યા છે. આ 1 કિલોમીટરનો સફર કરીને આવ્યા છે. પહેલી વખત જ્યો છે ને પાણી વધવામાં જ છે. અમે અત્યારના હેલ્પ કરવામાં છીએ. જગ્યાઓ છે. હા, બધાય પોતપોતાની રીતે મદદ કરે છે ટાયરો હટાવવા માટે, એટલે રસ્તો ખુલી શકે અત્યારે. પાણી વાળો હોય, વજન વાળો હે, તમે જોઈ શકો છો અત્યારે. હિરેનભાઈ, તમારે શું કહેવાનું છે બ્લોગમાં? મેં આવો વરસાદ હજી સુધી જુનાગઢમાં જોયો નથી. આ ટાયર, આજો ટાયર, આ ટાયર, રસ્તો બ્લોક થઈ ગયો છે. આ ટાયર બધા એને વર્કશોપમાંથી આવ્યા છે. તમે વિચારી શકો ને પાણી કેટલું છે. મોટી બાગથી છે અક્ષરવાડી સુધી ટાયરો તણાઈને આવી ગયા છે. માણસો તણાઈને. અમરેન્દ્ર બાહુબલી હે. મારી મોબાઈલ જ આ મેક્સી તમે જોઈ શકો છો ધોધમાર વરસાદ. એસટી માંથી નીકળીને ટાયરોનો ઢગલો થઈ ગયો છે. રસ્તો બંધ. અમારો એક મિત્ર ખોવાઈ ગયો છે, અહીંયા જઈ જાય એટલામાં.
પેક છે પેક ભાઈ, પાણી ગજબ વધી ગયું. ફોટો હું વિડીયો જ બનાવવા આવી જા. હા. હનુમાન દાદા રક્ષા કરજો. તાણ થઈ ગયો અચાનક, એટલું હતું જ નહીં પાણી. કન્ડિશન જો ખાલી પાણી. જા મદદ કરીએ અત્યારે બધા ટાયર બધા વાત જવા દો. ભાઈ માથે દિવાલ પડી છે, રેસ્ક્યુ વાત જ જવા દો પરિસ્થિતિ અત્યારે. ભાઈને લઈ જાય છે, ભાઈ ઉપર દિવાલ પડી છે. હા ભાઈ ઉપર દિવાલ પડી હતી, ભાઈને અત્યારના જ 4 વ્હીલમાં નાખીને લઈ જાય છે. માં કઈ ગાડી બાડી આગળ કે હાલે એમ જ નથી, બધું પેક થઈ ગયું. હવે આપણે આગળ જઈએ. હે આપત્તિ વ્યવસ્થાપનની ટીમ આવી ભાઈ. આગળ જવું હોય આપણે મોટી બાગ બાજુ. હવે મોટી બાગ બાજુ હાલી નહીં નીકળી જાય ગાડી. નીકળી જાય એમ છે. હા હાલો તો જવું નીકળી જાય ગાડી ને આપણે હાલીને પૂગીએ. નીકળી જાય તો હવે જઈએ છીએ જો આગળ. આ મેઇન રોડ છે જુનાગઢનો. હા આ મેઇન રોડ છે. જાય હાલો હવે કેટલું આગળ પાણી છે. આ જો ટાયર જો ખાલી. હે ગાડી હવે વ્યવસ્થિત જ છે. A few moments later. આગળના યુવા હેલ્પ કરવા આગળ જાય છે. હિરેનભાઈ ક્યાં જઈએ છીએ આપણે? મોટી બાગ આપણા જે મોટી બાગમાં ફસાયેલા આપણા રાહુલભાઈ છે, ધવલભાઈ છે, રેસ્ક્યુ કરતા આવીએ એમનું. આ બિલનાથ મહાદેવ. આ નદી જ થઈ ગયું બધું, નદી. આ જો આ પાણી. નદી આ બધાને જાજુ નુકસાન થઈ ગયું. આગળ ક્યાં હશે તો મિત્રો બતાવશું તમને. જો ટાટા નેનો હલે નહીં હો. આ જો આ ટાટાએ ટાયર બધા ફસાઈ લીધા. નેનો આમાંય જાજુ નુકસાન થઈ ગયું. આરામથી ગાડી આવી જાય. ઓલા પાવલી મેડમ જવા નથી દેતી. આ કૃષિની વોલ આખી તૂટી ગઈ છે ભાઈ. રેસ્ક્યુ ચાલુ છે બધી સાઈડથી. પાણી જો તમે બબુ ગજબ. આવો જુનાગઢમાં ક્યારેય વરસાદ નથી થયો. હાથ દિવાલ પડી છે ઓલા ભાઈ ઉપર. હે હાથ દિવાલ પડી છે. આજો સોસાયટીમાંથી પાણી. ઓલી જો બાઈક જો બાઈક. બહુ ગજબ. આખું જો આ એગ્રીની વોલ છે અહીંથી જ બ્રેક થઈ ગઈ છે. આ જો ગાડીઓમાંથી તણાઈને આવી છે. બમ્પર કાઢી નાખ્યું એનું. ઓહો મોરો કાઢી નાખ્યો. એટલે આ પાછો ચાલુ થયો વરસાદ. પાછો વરસાદ ચાલુ થયો છે. જા અહીંયા પાછી એક જગ્યાએ દિવાલ તૂટી છે.
આ સોસાયટીમાંથી પાણી આવે છે. જો ખાલી ઘરમાં પાણી. આવો ઇતિહાસમાં, જુનાગઢના ઇતિહાસમાં ક્યારેય રેન નથી થયો. દિવાલ પડી ગઈ છે. અમારાથી જેટલી બને એટલી મદદ કરીએ છીએ બધાની. અંદર બી એક ભાઈ હતા, એને દિવાલ પડી ગઈ હતી એની ઉપર, એને અંદરથી કાઢ્યો, પણ એ લઈને આવી. આ નુકસાન જો ખાલી, નુકસાન જો ખાલી આમાં. નવી જ ગાડી તો ABS છે. આ ટાયર હજી જો ક્યાંથી આવે છે. હવે આગળ ક્યાં હશે તો તમને બતાવશું. 12 seconds later. આ કોકનું ડીપ ફ્રીઝર આવ્યું હે. ઓ ડીપ ફ્રીઝર ચાઇનીઝ વાળાનું છે. બંધ કર ભાઈ. આ જો આ ટાયરના થપ્પા. આ કોકનું ડીપ ફ્રીઝર આવ્યું હોય બિચારાનું. આ થપ્પા જો ટાયરના. તમે જોઈ શકો છો. બહુ સારી નુકસાની થઈ, ખાસી નુકસાની થઈ. રહી ગયો. હાલ હિરેન, આપણે ધીમે ધીમે જાય. અરે ભાઈ આ જ રસ્તામાં આવી છે, બીજો કોઈ રસ્તો નથી. ઓહો, અંદર ટાયર વયા ગયા છે. જો એગ્રીની દિવાલ જો અહીંયા આખી પડી ગઈ છે. ગજબ. નુકસાન જ નુકસાન છે ચારે ગોળામાં. કોઈ આ બિચારાની ગાડીઓ બધી તણાઈને અહીંયા આવી છે. આ મેઇન રોડ છે જુનાગઢનો. અને આ જો ડીઝલના કેન, ટાયર બાયર. ગજબ. આખી દિવાલ તૂટી ગઈ છે ભાઈ. હા, ગાડું ના બોલ ભાઈ. નહીં, બ્લોગમાં ગાડો નહીં. હા, એસી બસની સીટ. રાખ જવા દો સંચડો. ઓહો, આ ઝાડવું ને આ ટીએગોને તો ડૂચા કાઢી નાખ્યા ભાઈ. એ તો ટાટા છે. આ કદાચ મારુતિ બારુતિ હોત તો 2-3 ભાગમાં હોત. હા, અહીંયા જો અહીંયા. હા, હા, ગાડી બધી જોઈએ ને, બધી ગાડી માંગી લે કલેક્ટર. ટાયર બમ્પર નીકળી ગયું, એક ફસાઈ ગયું. ટાટા હો ટાટા. હા, નેનો ટાટા. મજબૂતી. બહુ ખાસું નુકસાન થઈ ગયું છે ભાઈ. ખાલી આ 2-2.5 કલાકના જ રેન્જમાં. આ NDRFની ટીમ છે. તો NDRFની ટીમ છે આખી. One minute 37 seconds later. NDRFની ટીમ છે પોલીસ સાથે. ચાલતા મોટી બાગ પહોંચી ગયા છીએ. અહીંયા અત્યારે બચાવ કામગીરી હાલે છે. NDRFની ટીમ
આ રિક્ષા જો ખાલી બહુ ખરાબ હાલત છે અત્યારે જુનાગઢ હા. વિસ્તારમાં. આની ઉપરથી પાણી જતું હતું. આ કાળો થોડીક વાર પહેલા જો ઓલી દિવાલ દેખાય તેમાં તૂટી ગઈ. આની ઉપરથી પાણી જતું હતું થોડીક વાર પહેલા. જો આ રોડ બોર્ડ બધી કાઢી નાખ્યું હોય. બહુ નુકસાની કરી અહીંથી. પાણી ઓછું થઈ ગયું. ઓછું થઈ ગયું છે. આ પાણી પુલની ઉપરથી આવતું હતું. હા એ તો આ દેખાય જ છે ને દરિયા બધા. અત્યારના માણસો જુનાગઢના જો ચા પીવડાવે છે. ઓલા ભાઈ છે માણસાજી છે અને જો આ પાણી. जेसीबी की खुदाई है. गाड़ी रखा ना भाई. 1 minute 37 seconds later. જ્યાં જો ત્યાં પાણી. હવે અમે ભવનાથ પહોંચી ગયા છીએ. હવે ભવનાથથી આગળ હવે જવા નથી દેતા. જો આ લોકેશન અહીંથી છે ને નદી જાય છે એકદમ ફૂલ પાણીથી. હવે સીયુ બીજા બ્લોગમાં મળશું. હવે રેન માટે એટલો જ બ્લોગ હતો. હવે તો જો વરસાદની પૂર્ણ હોય તો ગાંઠિયા ખાઈને કરીએ. ગાંઠિયા ખાઈને હમણાં ઘર ભેગા થઈ જાઉં. ચલો બાય ગાઈસ.